શ્રી ગુણવંતભાઈ વ્યાસની ટૂંકી વાર્તા તરસ્યા કૂવાને કાંઠે. ખચ ખચ ખચા ખચ. ગામને પાદર કૂવો, અધૂરો, છીછરો, તરસ્યો. રોજ ખોદાય, રોજ ત્રિકમ કોદાળીના ઘા ખમે. ભોં પોચી, પીડી ફક, તે જે કોઈ આવે એક બે ઘા કરી જાય. દિવસે ઘર ખેતરમાં ખોવાયેલું ગામ રાતે ખડબડે, ખદબદે, ખોદે. ભીની ભોને ભેદવા મથે. ક્યારેક કોઈ કોદાળી તો ક્યારેક કોઈ ત્રિકમ. ઘા પડ્યો જ હોય. ખચ ખચ ખચા ખચ. જીવીને રોજ પીડે આ ખચ ખચ ખચા ખચ. કૂવા કાંઠે જીવીનું ઝૂંપડું. આમ જુઓ તો ગામ તળે, આમ જુઓ તો દૂર. ગામ તરસ્યું, રોજ ટળવળે, ટોળે વળે. જીવીનો જીવ બળે. દિવસનો તાપ રાતે તરસ બની તૂટી પડે. જીવીથી જોયું ન જાય. ગામને કઈ ન થાય, એ તો બસ રાત પડે ને ખોદવા પૂગી જાય. ખચ ખચ ખચા ખચ. આ ઘરમાં મા સાથે આંગળીએ પહેલી વાર આવેલી ત્યારથી ઘા પડતા સાંભળેલા. કાનને આંખ નહીં, તે દેખાય નહીં, પણ પડઘાય તો ખરા ને. રોજ રાતે પડતા ઘા જીવીને કાને સંભળાય, પણ સમજાય નહીં. સમજાય એ પહેલા એ ધીરે ધીરે સમજવા લાગી કે આ સમજાય એવા ઓછા છે. પછી તો એને સમજાવા લાગ્યું કે ઝાઝા જીરવાય એવાય નથી. આ જાણી જીવીનો જીવ વલોવાય. માને પૂછવાનું મન થાય, પૂછી ન શકાય. માં મૂંગી મૂંગી વેતરાય, સોરાય, છોલાય. માંથી કઈ ન બોલાય. કૂવો રોજ ને રોજ ઊંડો ઉતરતો જાય. કૂવાનું પાણી આંખોથી છલકાય. ગામ ચાંગડું પાણી માટે ગાંડું ગાંડું થાય. જીવીને કઈ કઈ થાય. દમિયલ બાપ થાંભલીને ટેકે ખાંસ્યા કરે. ઓસરીએ ઉધરસ અડીંગો જમાવે. ઓરડે અંધારું ઘેરાય. કૂવો ખોદવા ગામ અધીરું અધીરું થાય. કોદાળી ને ત્રિકમ ધાર સજાવીને ઊભા જ હોય. તરસ્યું જણ ડેલીએ ડોકાય. ઓરડો ખડભડી ઉઠે. ખાંસી ખાતો બાપ ઉઠે. આવકારે, બેસાડે. દૂધ લેવા કળશ્યો ઝાલતો જીવીને આંગળીએ ઝાલીને ડેલી ઓળંગી. આપા ઉંબરો ઓળંગાય. ઓરડો હચમચે, હિજરાય. કૂવો ખોદાય. કઈ ખોદાય કઈ ખોદાય. ગાળ નીકળે ને હાશકારો થાય. પાણી તોય ના કળાય. દૂધ લેવા ગયેલો બાપ રામગર બાવાની હટડીએ થોભે. હાંફે, પોરો ખાય. શ્વાસ હેઠો બેસે કે બે આનાની બીડી ફૂંકે. ધુમાડામાં બાપનું મોં અડધું કળાય, પડધું ન કળાય. બાપ ગળી ગોળીયું અપાવે. જીવીને મીઠી લાગે. ધીરે ધીરે ચગડે. મોંમાં પાણી વછૂટે. ગોળી ઉપર નીચે થાય. આગળ પાછળ થાય. ગળાઈ જાય. હટડીની રંગબેરંગી ગોળીઓનું ગણિત મંડાય.
આજે રાતી, કાલે લીલી, ને પછી પરમદી. બે ઘડી ધુમાડો ભૂલાય, ફરી પાછો આંખો સામે ચરિતર ચિતરે. જીવીને ગળે કઈ ન ઉતરે, ગોળીના ગળપણથી ગળે છારી બાજે. ઝટ ઘેર જવાનું મન થાય, કોગળા કરી થૂંકી નાખવા જીવ ઉપર તળે થાય. બાપ ભાંગલા પગે ઊભો થતો ભગા ભરવાડની ઝોકે જાય. જીવી પાછળ ઢસડાઈ, ભગો બાપને જોઈ મલકાઈ. ભાડામાં પુરાયેલી અનેક બકરીઓમાંથી કોઈ એકને પકડે, દોવે. જીવી રોજ એ જુએ, ભગાની આંખ બકરીને ઓળખે. એના હાથ આંચળને જાણે. પહેલા પૂચકારે, પછી પંપાડે, પછી આંચળે હાથ ફેરવે ને પછી બે હાથે બકરીને નીચોવા લાગે. બકરીને જોતી જીવી મોં ફેરવી લે, તો એ દોવામાં અવાજ એના કાને અથડાય. એને માં યાદ આવે. દોડીને ઘરે જવા તલસે. બાપ બીડીનો દમ ચૂસતો નિરાંતે બેઠો હોય. બીડી પીવાઈ જતા ફેંકે, પગ તળે કચરે, થૂંકે, બીજી બીડી સળગાવે, ચૂસે, અધૂરી ભગાને દે. ભગો એઠી બીડીને મોજથી માણે, લાંબો દમ ખેંચે, છેક સુધી ચૂસાઈ જાય ત્યારે છોડે. ઘરે બેઠેલો જણ ચાની ચુસ્કી ભરતો ચાલતો થાય. જતા જતા ડેલીએ થૂંકે. ડેલીના નકોચાનો કીચુડાટ જીવીને કાને અથડાય. અંધારું વીંચતો પવન ડેલીને ઉઘાડ બંધ કરે. રાત આખી ડેલી ઉઘાડ બંધ થાય. માના પડખામાં સૂતેલી જીવી અડધી રાતે ઝબકીને જાગી જાય. પડખામાં માને ન જોઈને મૂંઝાય. ઓસરીમાં ખખડતી બાપની ખાંસી રાતને બધું ગૂંચવે. કુવે ઝીલાતા ઘા જીવીને કાને અથડાય. ખચ ખચ ખચા ખચ. જીવી ડરે, રડે. ન માં આવે ને ખાંસી ખાતો બાપ દેખા દે. અંધારે ઘેરાતો ઓરડો જીવીના શ્વાસ રૂંધે. રાત એમ જ વીતે. સવારે માને પડખે જુએ ત્યારે અચંબો થાય. પૂછવાનું મન થાય. પૂછે પણ જોઈ તો જવાબ ન જડે. માં અવનવા ઉખાણા રચે. જીવીથી કેમે ન ઉકેલાય. અજવાળે દઝાડતો સુરત ફરી પાછો આથમણી પાછાવા રઘવાયો થાય. બીડીનું બંધાણ બાપને રોજ રામઘર બાવાની હટડીએ ખેંચી જાય. કમ અને ત્યારે જીવીને ખેંચાવું પડે. બાપ આંગળી ન છોડે. માની આંગળીએ આવેલી જીવીને આમ બાપની આંગળીએ જવું સેજે ન ગમે. અંદર ને અંદરે હિજરાય. દોડીને માને વળગી પડવાનું મન થઈ આવે. બાપ હાથ જ ન છોડે. જીવીને ન છૂટકે રોજ ધુમાડામાં આકારાતા અવાનવા મોં કળવાની ને નીચોવાતી બકરીથી મોં ચાતરવાની પીડા વેઠવી પડે. બાપની આંગળીએ ઢસડાતી જીવીને પગે કાંટા ભોંકાય. કાંટા કાંઈ પીડે કાંઈ પીડે. રસ્તે ઉગેલા બાવળને વાઢી નાખવાની ઈચ્છા થઈ આવે. મનમાં કુહાડો આકારવા લાગે. ઘા ફટાફટ થાય. ખચ ખચ ખચા ખચ. રાતે સંભળાતા ઘા એના વિચારોમાં પડઘાય. બાવળ વઢાતો ભળાય. પણ આ તો કાંટાળી જાત.
દૂધ લઈ પાછા ફરતા ફરી કોળાતા કળાય. પછી તો એ કાંટા રસ્તેથી ફળીએ ને ફળીએથી નળીએ ચડે. રાતે એ જ કાંટા નળિયા ફોડી તોડી ઘરમાં ઘૂસતા લાગે. ચાંદાના ચાંદરેથી લપસતા ખાટલે ખૂંપે. કાંઈ દુખે કાંઈ દુખે. સવારે ફરી પાછા ઓરડો, ઓસરી, ફળિયું કાંઠાથી ઉભરાતા હોય. જીવી રોજ વાળે તોય. ખેતરે ખીમા બાપાએ વાવેલો આંબો એના વાંઝિયાપણાને કોસતો દૂર ઊભો પીળા પાન ખેરવતો રહે. દમિયલ બાપની આળસે ઉજ્જડ ખેતર ધૂળ ઢેફા ફાકે. ચોમાસે વાદળ ઘેરાય ને ઓરડે અંધારું વધુ ઘેરું થાય. ખેતરે ઉગી નીકળેલા કૂણા કૂણા ઘાસમાં મોઢું મારવા આખલા ઉતાવળા બને. મનોરદા કે મેઘજી આતા મોહરા ઓઢી પાર્કે ખેતર વાવણી કરવા ઊંચા નીચા થાય. ગળફા કાઢતો લાલચુ બાપ ન કોઈને રોકે ન કોઈને ટોકે. સીમ એમ જ ખેડાય, ખૂંદાય, ખર્ચાય. ચો તરફ એમ ખમદાણ થઈ ઉઠે. બાપ તોય ન ઉઠે. સૂકી નદીના નીર ચોમાસે આંસુ બની ઉભરાય. કાંઠા તોડી ફરી ભોમાં સમાય. કૂવો તો તરસ્યો જ રહે. તળિયે તાસક જેટલું એ પાણી ન તગતગે. કૂવો એમ જ ઊંડો ઉતરતો જાય. ઘા એમ જ ઝીંકાતા જાય. ખચ ખચ ખચા ખચ. પાદરે અંધારું ચીતરતું ગામ ઘરે વીજળીને દીવે જીવે. ગામનો રોજ એક બલ્બ નવું અજવાળું પીવે. ગામ અજવાળું પૂજે પણ પાદરે અંધારા ઉલેચવાનું કોઈને ન સૂજે. જીવીની ઝૂંપડી અજવાળું ઝંખે. માથેથી બળુકા તાર પસાર થાય. એના ઊંચા લોખંડી થાંભલેથી રોજ તણખા ખરે. જાણે આગ જરે. એનો કોઈ તિખારો એક દી જરૂર ઝૂંપડીને ઝપટમાં લેશે એવું લાગે. જીવી આથી રાત આખી જાગે, ઝબકે, સૂવે. દિવસે તાર ઉપર હોલા કબૂતર બેસે, ચરકે, ઉડે. એની ચરકે ખોરડું ઉજળું થાય. કાળા પડેલા નળિયાને જાણે ધોળ ચડે. દી એમ જ પસાર થાય. દી પછી દી ને મહિના પછી મહિના વીતે. જીવી પર કઈ કઈ વીતે. જીવી જુએ, જાણે, સમજે. સમજણના પડીકા એક પછી એક ખુલતા જાય. કૂવાના પાણી એમ જ ઊંડા ઉતરતા જાય. સમજણની ડાળીને ફૂલ બેસે. થડને રોજ લક્કડ ખોદ ટોચે, ખોદે, ખોખરું કરે. થડ હવે એકે થડકારો ન ખમી શકે. ઘા આછા ઓછા થતા જાય. ધીરા ધીમા થતા જાય. ખચ ખચ ખચ. રાતનો સુનકાર ખાવા ધસે. ઓસરીની ખાંસી ખખડતી રહે. રાતનો સુનકાર ભરતી રહે. ઓરડાના તૂટતા ખૂટતા ઉચ્છવાસો જીવીને જગાડે. ઓરડા ને ઓસરીમાં ખખડતા બે ખોખા વચ્ચે ઉંબરો ઉગું ઉગું થાય. મોરવા લાગે. ખીમા દાદાના આંબાનો અસલી તોર ઉંબરામાં આળસ મરડીને ઊભો થતો ભળાય. ગામની નજર હવે ત્યાં ખોડાય. ખાલી કુએ ગામ કચરો નાખે. ખોદવાથી ખરડાયેલો કૂવો કચરાથી કોહવાય.
કૂવો કાંઈ ગંધાય. લોક હવે પસાર થતા નાક દાબે. ઉપકા કરતું ભાગે. કૂવો સડે, ગંધાય. ગામ એને પૂરવા હાંફળું ફાંફળું થાય. ગંધથી થડ ટોચતું લકડખોદ ઉડે. ગંધથી તારે બેસી ચરકતા પંખી ઉડે. ગંધથી આંબો સુકાય, બાવળ કાંટા ખેરવે. ગંધ ગામને ઘેરે. અંતે થવાનું થાય. અંધારું અંધારામાં ભળી જાય. ભોંયે ગાયના છાણનું લીપણ થાય. ખૂણે ઘીનો દીવો ટમટમે. સૂઈને ઘરને બેઠું રાખતી માં કાયમને માટે સૂઈ જાય. રોજ અંધારું ઓઢીને બેસતી માં આજે ઉજળે કપડે વીંટાય. રોજ રાતે અંધારું ઓગતું ગામ આજે ક્યાંય ન કળાય. ક્યારે નહીં જોઈલા 2-5 ઓળા, ઓરડે ને ઓસરીએ આમથી તેમ આથડે. વાંસ, કાથી, દોણી, છાણા જેવા શબ્દો જીવીને કોદાળીના ઘા સમા લાગે. ખાંસીનું ખંડેર ઓસરીથી ઓરડે આવે. માને મોંએ બેઠેલી માખને ઉડાડે. જીવી જીવ પર આવી જાય. મરું કે મારું થઈ આવે. પાસે પડેલા નારિયેળને રેસી નાખવા જોર કરે. શરીર કંપે, ધ્રુજે. 2-4 બાયું જીવીને ઝાલે. પીઠે હાથ ફેરવે, શાંત પાડે. જીવી અંદર ધકે, ધગે. ગુસ્સો આંસુ વાટે પીગળે. ડાઘુઓ માને ઉંચકે. રામનું નામ ઓરડે પહેલીવાર સંભળાતું પડઘાય. જીવીને કંઈ થાય જાણે પેલા ઘા પડઘાય. ખચ ખચ ખચા ખચ. માને મોએ બણબણતી માખો જીવીને માથે મંડરાય. જીવી માથું હલાવે, હાથ વીંજે, ઉડાડે. માખો આઘી જ ન થાય. જીવીનો હાથ ફરી નારિયેળ ફરતે ભીડાય. આસપાસ રોકકડ થાય. બાપ ખાંસી ખાતો બહાર જાય. નનામી ડેલીએ અટકે, થોભે. ડાઘુઓ નીચા નમે. બાપ એમ જ બોલી ઉઠે, જોજો માથું ન અથડાય. જીવી જોર કરતી નારિયેળ ફોડે, માથા પછાડે ને પહેલી વાર મોટેથી ચીખી ઉઠે. ચીખથી લકડખોદ જાગે. ચરકતા પંખી પાંખો ફફડાવે. આંબો પીળા પાન ખેરવે. બાવળ નવા કાંઠા સજે. ચીખ ગામને ગોંદરે અથડાય. વેરાય ને સૂકી નદીમાં તણાય. ચીખ બાપના બેરા કાને પડઘાય. ઘૂંટાય ને ગડફો બની બહાર થૂંકાઈ જાય. ચીખ એકલી અટોલી ઓરડામાં આધાર ગોતતી અંધારે અથડાય ને અંધારું બની જાય. બણબણતી માખો નારિયેળના વેરાયેલા ટુકડા ને ઢોળાયેલા પાણી ફરતે ઘૂમરે વળે. જીવી માથું કૂટે. પડઘા ઓરડાને ઘેરતા અંધારામાં ગૂંજી રહે. ખચ ખચ ખચા ખચ.